હાય ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું. દિવાળી આવી રહી છે તો આપણને ઘરમાં નાસ્તા તો બનાવવા જોઈએ ને. તો આજે હું તમને એક સરસ મજાનો નાસ્તો શીખવાડીશ જે ખૂબ જ પ્રખ્યાત છે, ખાસ કરીને ગુજરાતમાં અને આપણા ગુજરાતીઓમાં. તો ચલો જોઈ લઈએ કયો છે એ નાસ્તો. આજે આપણે બનાવવાના છે ચોરાફળી. ચોરાફળી બનાવવા માટે આપણને જોઈશે 1 કપ બેસન, અડધો કપ અડદની દાળનો લોટ, મીઠું સ્વાદ પ્રમાણે, બેકિંગ પાવડર 1/4 ટીસ્પૂન, એક ચપટી ખાવાનો સોડા, 2 ચમચી તેલ. પહેલા આપણે આ બધું હાથેથી સરખું મિક્સ કરી લઈએ છે. થોડું થોડું પાણી લઈ અને લોટ બાંધતું જવાનું છે. પાણી એક સાથે નથી નાખવાનું, નહીં તો લોટ ઢીલો થઈ જશે. લોટ બંધાઈ ગયો છે. આવો મીડિયમ લોટ બાંધવાનો છે. હવે આ લોટને 20 મિનિટ માટે આપણે રેસ્ટ આપવાનો છે. ચોળાફળીની ઉપર છાંટવા માટેનો મસાલો આપણે તૈયાર કરીએ છીએ. એના માટે આપણને જોઈશે અડધી ચમચી કાળું મીઠું અથવા તો સંચળ, 1 ચમચી કાશ્મીરી લાલ મરચાંનો પાવડર લીધો છે. બંનેને મિક્સ કરી લેવાનું છે સરખું. ચોળાફળીનો મસાલો તૈયાર છે. 20 મિનિટ થઈ ગઈ છે. હવે લોટને આપણે પાટલા પર લઈ અને કૂણવી લઈએ સરખો. થોડું એના પર આપણે તેલ લગાવી અને એને કૂણવી લઈએ છે ફરી પાછો. હવે એને વેલણની મદદથી આપણે ટીચી લઈએ છે 3 થી 4 મિનિટ માટે. તમે ખાયણી દસ્તામાં પણ આને ટીચી શકો છો. ત્રણ મિનિટ થઈ ગઈ છે. લોટને ફરી પાછો કૂણવી લઈએ. અને એના નાના નાના લુઆ કરી લઈએ. લોટનું અટામણ લઈ અને આપણે ચોળાફળીને વણી લઈએ. અહીંયા મેં ચણાના લોટનું અટામણ લીધું છે. તમે અડદના લોટનું પણ લઈ શકો છો. ચોળાફળી વણાઈ ગઈ છે. તમે એની થિકનેસ જોઈ શકો છો કે કેવી વણવાની છે. આવી જ રીતે આપણે બીજી ચોળાફળી વણી લઈએ. ચોળાફળી વણાઈને તૈયાર છે. હવે એને કટ કરી લઈએ. ચોળાફળીને તળી લઈએ.
જોઈ શકો છો તમે કેવી સરસ ફૂલે છે ચોળાફળી. ચોળાફળી જ્યારે ગરમ હોય ત્યારે જ ઉપર મસાલો છાંટી દેવાનો છે. જોઈ શકો છો સરસ મજાની ચોળાફળી તૈયાર છે. તો આવી જ સરસ રેસીપી જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.